હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે સુરતનો એવો ફેમસ લોચો બનાવશું. ખૂબ જ ટેસ્ટી અને બધાને ભાવતો લોચો બનાવવાની સામગ્રી જોઈ લઈશું. તો 2 થી 3 ચમચી અડદની દાળ અને 1 બાઉલ ચણાની દાળ, 1 બાઉલ પૌવા ચોખાના, 4 થી 5 મીડિયમ સાઇઝના મરચાં, 1 આદુનો ટુકડો અને અડધું લીંબુ. તો હવે દાળને આપણે સારી રીતે ધોઈ અને પલાળી દઈશું. અડદની દાળ ને ચણાની દાળ બે ભેગી પલાળી દઈશું. પૌવાને આપણે અલગ પલાળવાના. દાળને 5 થી 6 કલાક પલાળવા દેવાની. હવે સારી રીતે પલળી ગઈ છે, તમે જોઈ શકો છો. જો આ રીતે આમ ભાંગી જાય નખથી, એટલે સારી રીતે પલળી ગઈ છે. અને અડદની દાળ પણ પલળી ગઈ છે. હવે આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું. હવે આપણે દાળની ભેગા ક્રશ કરવા મરચાં અને આદુ બંને એડ કરી દઈશું અને પૌવા. સારી રીતે ક્રશ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. આ રીતે આમ કરકરું રાખવાનું. જુઓ, આવી રીતના આવું રાખવાનું. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. માપ રાખવાનું. આપણે ગમે એ વાટક્યો લો કે તમે ગમે એ વસ્તુ લો એનું માપ રાખવાનું. સરસ બને. આપણે આ 2 બાઉલ લીધા છે. અત્યારે 2 બાઉલ લીધા છે. આ વધ્યું છે, એને એરટાઈટ ડબ્બામાં તમે 2 થી 3 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. ખાટો મીઠો બનાવવા માટે 1 ચમચી ખાંડ, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી જીરું શેકેલું પાવડર ને 5 ચમચી હિંગ, અડધો લીંબુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું. પછી આપણે જે બાઉલ લીધું એ બાઉલથી આપણે ખીરું ભર્યું છે. આ બાઉલથી 2 બાઉલ ખીરાના માપ લીધું છે. તો 2 બાઉલ ખીરું હોય તો 4 બાઉલ પાણી આપણે એડ કરવાનું. જુઓ, તમે જોઈ શકો છો. આ રીતે એટલું પતલું રાખવાનું. આપણે ઢોકળાનું ખીરું બનાવતા હોય એ કરતાં થોડુંક પતલું રાખવાનું. હવે આપણે આમાં 1 ચમચી ઈનો નાખશું. જુઓ, આ ઈનો લીધો છે. અને હવે એક જ સાઈડ આ રીતે આમ હલાવવાનું. જુઓ, તમે જુઓ છો આ કેટલું સરસ ફૂલી ગયું છે. બધું સારી રીતે ફૂલી અને ઉપર આવી ગયું છે. હવે આપણે ઢોકળિયું મૂક્યું છે, તો એમાં આપણે ડીશ ગરમ કરવા મૂકી દીધી છે. ડીશ આપણે અગાઉથી ગરમ કરવા મૂકી દેવાની 5 મિનિટ. હવે આપણે તેમાં તેલ લગાવી દઈશું. આ રીતે આખી ડીશમાં તેલ લગાવી દેવાનું. હવે આપણે લોચાને બફાવા મૂકી દઈશું. આ રીતે 3 ચમચા લોચાનું ખીરું એડ કરવાનું ડીશમાં. જાડું બહુ નહીં બનાવવાનું, પતલું જ રાખવાનું. ઉપર થોડોક મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મરી પાવડર પણ એડ કરી શકો છો. હું અત્યારે મરી પાવડર નથી ઉપર ભભરાવતી. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને 10 થી 15 મિનિટ સુધી ચડવા દઈશું.
મીડિયમ ગેસ રાખવાનો, બહુ ફૂલ નહીં રાખવાનો, મીડિયમ. ગરમ ગરમ લોચાની ઉપર ભભરાવાનો આપણે મસાલો બનાવી લઈશું. 1 ચમચી સંચળ પાવડર, 1 ચમચી શેકેલું ધાણા જીરું, 1/2 ચમચી મરી પાવડર, અને 1 ચમચી કાશ્મીરી મરચું, અને 5 ચમચી હિંગ. હિંગથી સ્વાદ સારો આવે અને પસવામાં ખૂબ જ સહેલાઈથી પસી જાય આપણને. 10-15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોચો ચેક કરી લઈશું. સારી રીતે બફાઈ ગયો છે, તો આ રીતે આમ ચમચી નાખીને પછી આપણે ચમચીની મદદથી જોવાનું. જુઓ, ચમચી હાવ કોરી આવે છે, એટલે સારી રીતે બફાઈ ગયો છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. ચટણી વગરનો લોચો અધૂરો છે, તો મેં ખાટી મીઠી ચટણી બનાવીને રેડી રાખી છે, તો તમે જોઈ શકો છો. આમાં 2 મીડિયમ સાઇઝના લીલા મરચાં મોટા નાખ્યા છે, તીખા, અને 1 બાઉલ ધાણા, અડધું બાઉલ ફુદીનો, 5 થી 6 લસણની કળી, અને 2 ઇંચ જેવડો આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધું ફાડ્યું લીંબુ, અને 1 ચમચી ખાંડ. તો ફુદીનાની અને ધાણા લસણ આદુની ચટણી બનીને રેડી છે. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં એડ કરી દઈશું. હેલો ફ્રેન્ડ, આજની મારી રસોઈ તમને ગમી હોય તો મારી રસોઈને લાઈક શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, તમે મારી રસોઈમાં નવા હોય તો બાજુમાં બે લાઇકન ઉપર ક્લિક કરજો, કે જેથી તમને ખબર પડે કે મારી નવી રસોઈ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો. આ તેલ એડ કરી દઈશું. તેલ નાખવાથી સ્વાદ લોચાનો સારો આવે. તેલની જગ્યાએ પણ તમે બટર એડ કરી શકો છો. આ લોચાનો મસાલો છે. પછી આમાં તમે તીખા વધારે ખાવું હોય તો ઝાઝા ઓછું તમે એડ કરી શકો છો. સુરતી લોચો બનીને રેડી છે, તો તમે જોઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને નાનાથી માંડી મોટા બધાને જ ખૂબ જ ભાવતો હોય એવો લોચો બનીને રેડી છે, તો તમે જોઈ શકો છો. લારીમાં મળતો એવો લોચો ખૂબ જ ટેસ્ટી, સરળતાથી પણ તમે ઘરે હવે બનાવી શકો છો.